નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપનું અમારી યુટ્યુબ ચેનલ મિશન ઇન્ફોર્મેશનમાં। શું તમારા મોબાઈલનું સ્પીકર ઓછો અવાજ આપે છે? મોબાઈલ ફોન જૂનો થવાથી કે પછી સ્પીકરમાં માટી, કચરો કે પછી વરસાદમાં પલળવાથી પાણી અંદર ચાલ્યું ગયું હોય અને સ્પીકર ઓછો અવાજ આપતો હોય, તમે કોઈ પણ મ્યુઝિક વગાડતા હોય ત્યારે અથવા તો કોઈ કોલ આવે ત્યારે તમારા સ્પીકરમાંથી ઓછો અવાજ આવતો હોય અને તમે તેનું સોલ્યુશન કરવા માગતા હોય તો આ વિડીયોને પૂરેપૂરો જોજો, કેમ કે તમને આ વિડીયો જરૂરથી કામ લાગી જશે। આજે હું તમને એક એવી ટ્રીક બતાવીશ કે જેની મદદથી તમે પણ તમારા મોબાઈલના સ્પીકરનો અવાજ 25થી 45% સુધી વધારી શકશો। તો ચાલો મિત્રો, સમય બરબાદ ન કરતા વિડીયો તરફ આગળ વધીએ। મિત્રો, તેની પહેલાં એક વિનંતી કે આપને અમારું કન્ટેન્ટ સારું લાગે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવા હેલ્પફુલ કન્ટેન્ટ અમે આપ સુધી પહોંચાડી શકીએ। અને કાંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ અવશ્ય કરજો। તો સૌપ્રથમ તો મિત્રો, પ્લે સ્ટોરમાં જઈ તમારે એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે, સ્પીકર ક્લીનર। અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરની અંદરથી ઇન્સ્ટોલ કરવાની છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપીશ, ત્યાંથી પણ તમે ડાયરેક્ટ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો। ત્યારબાદ આ એપ્લિકેશનને ઓપન કરશો એટલે કંઈક આ રીતનો ઇન્ટરફેસ આવશે। તેમાં ઉપરની તરફ તમે જોશો તો અહીંયા તમને બે ટિપ્સ આપેલી છે। પહેલી ટિપ્સમાં એવું લખેલું છે કે જ્યારે તમે આ સ્પીકરને ક્લીન કરવાનું ચાલુ કરો ત્યારે મોબાઈલનું સ્પીકર નીચેની તરફ રહે એ રીતે મોબાઈલને રાખવાનો છે। અને બીજી ટિપ્સમાં એવું જણાવ્યું છે કે જ્યારે પણ તમે આ સ્પીકરને ક્લીન કરવાનું કામ કરો ત્યારે વોલ્યુમ બટનથી મેક્સિમમ એટલે કે ફૂલ અવાજ આપણે રાખવાનો છે। ત્યારબાદ હવે નીચે તમે જોશો ને મિત્રો, તો અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે, એક સ્પીકર અને અહીંયા ઇયર સ્પીકર। તો તમારે જે સ્પીકર ક્લીન કરવું હોય તો વચ્ચેનું જે બટન છે તેને એ બાજુ સ્વાઇપ કરી દેવાનું છે। વારાફરતી તમારે બંને સ્પીકરને સ્વાઇપ કરી અને બંને સ્પીકરને ક્લીન કરી લેવાના છે। હવે એની નીચે તમે જોશો મિત્રો, તો અહીંયા તમને 3 ઓપ્શન જોવા મળશે, એક ઓટો મોડ, મેન્યુઅલ મોડ અને વાઇબ્રેશન મોડ। તેમાંથી તમારે પહેલો ઓટો મોડ છે તે સિલેક્ટ કરવાનો છે। હવે એની નીચે તમે જોશો મિત્રો, તો મોડ 1, મોડ 2, મોડ 3 અને મોડ 4 આ 4 મોડ આપેલા છે। તો એમાં વારાફરતી સૌપ્રથમ મોડ 1માં, ત્યારબાદ મોડ 2માં, મોડ 3માં અને ત્યારબાદ મોડ 4માં, એમ વારાફરતી તમારે એક સિલેક્ટ કરી અને સ્ટાર્ટ ક્લિનિંગ ઉપર તમારે પ્રેસ કરવાનું છે। અત્યારે હું અહીંયા મોડ 1 પર રાખી અને સ્ટાર્ટ ક્લિનિંગ પર પ્રેસ કરું છું। મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા થોડીક પ્રોસેસ થશે અને તમે તમારા સ્પીકરમાં જોશો તો કંઈક અલગ પ્રકારનો અવાજ આવશે અને સાથે સાથે થોડુંક વાઇબ્રેશન પણ થશે। મિત્રો, આ પ્રોસેસ 100% પૂર્ણ થઈ જાય ત્યાર પછી તમારે નીચે મોડ 2, મોડ 3 અને મોડ 4 ઉપર વારાફરતી આ સેમ ટુ સેમ પ્રોસેસ કરવાની છે। અહીંયા પ્રોસેસ 100% થઈ જશે એટલે તમને કંઈક આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે। અહીંયા રાઇટની નિશાની આવી જશે અને એક આ રીતનો ઇન્ટરફેસ આવશે, જેમાં તમે અહીંયા ક્લિક ટુ ટેસ્ટ સાઉન્ડ ઉપર ક્લિક કરી અને તમારા સ્પીકરનો સાઉન્ડમાં કાંઈ ફેરફાર થયો કે નહીં તે તમે અહીંયાથી ચેક કરી શકો છો। જો થઈ ગયો હોય તો નીચે અહીંયા તમારે યસ ઉપર ક્લિક કરવાનું છે અને તમને એમ લાગે કે હજી સ્પીકરમાં સાઉન્ડ બરોબર નથી આવતો તો તમે ટ્રાય અગેન દ્વારા ફરીથી તમે એક વખત પ્રોસેસ કરી શકો છો। હું અત્યારે અહીંયા યસ ઉપર ક્લિક કરું છું। તો આવી જ રીતના મિત્રો તમે અહીંયા મોબાઈલનું સ્પીકર અને ઇયર સ્પીકર એટલે કે આપણે જ્યારે કોલમાં વાત કરતા હોય ત્યારે ઉપરનું જે સ્પીકર હોય એમાં બંનેમાં વારાફરતી રાખી અને 4 મોડ સિલેક્ટ કરી અને તમે ક્લીન કરશો એટલે મિત્રો 99% તો તમારા બંને સ્પીકરમાં જેટલો પણ કચરો હશે એ બધો નીકળી જશે અને પહેલાં કરતાં પણ અવાજ સારો આવશે।
તો મિત્રો, જો તમને માહિતી સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ગુડ બાય.